राज्य मंत्री जगन्नाथ मंदिर की मुलाकात लीधी थी। प्रदीपसिंह जाडेजाए जगन्नाथ मंदिर की मुलाकात लीधी। रथयात्रा पगले मंदिर ट्रस्टी साथ मुलाकात करी। जगन्नाथ मंदिर ट्रस्टी महेंद्र झा निवेदन कि रथयात्रा पूर्व गृह राज्यमंत्री दर्शन करवा आता है। रथयात्रा ने हजू समय है, मूल्यांकन थी रू है। तमाम संजोगों ने ध्यान में राखी निर्णय कराश। लोग स्वास्थ्य और श्रद्धा बने सवाल है, बने जलवाई रहे तो आयोजन अंगे जाण करा। सरकार तरफ थी जे सूचन कराश पालन थे। रथयात्रा पूर्वे गृहमंत्री बे त्रण वक्त मंदिर दर्शन करवा आता हो, मंत्री ने शुभेच्छा पर आपता हो। रथयात्रा की बात है तो हजी समय से अपनी पास एनु मूल्यांकन थी रू कि कई रीते क्या संजोगों में खास कर कोरोना शू पोजिशन रहे। भगवान की कृपा थी धीमे धीमे घटी रू है। अमे पर भगवान ने प्रार्थना करिए कि बिल्कुल जीरो थी जाए तो खास करीने लोकोना जे स्वास्थ्यनो सवाल छे कोरोना संक्रमण थी बची रहे अने लोकोनी श्रद्धा पर जळवाई रहे, लोको भगवानना दर्शन पर करी शके। बन्ने रीत बन्नेने भेगा करीने कई रीते आयोजन करवू ते संबंधमां लोको नक्की करीने अमोने जाण करशे। मंदिर तरफथी तो तैयारी जो है, मंदिर अमे तो रोज भगवान ने पूजा करता हुए 365 दिवस पूजा करता जो हुए से। आ एक विशिष्ट पूजा पद्धति थी जेमा भगवान ने अमे बाहर लई जता हुए से। हवे भगवान ने प्रार्थना करिए कि लोगों ने स्वास्थ्य पर जलवाय अने श्रद्धा पर जलवाय, ए रीते भगवान ने प्रार्थना करिए कि आप बधाने अनुकूल करो। वर्षोनी परंपरा छे कि रथयात्रा पहला गृहमंत्री मंदिर में आवे छे, महाराज ने मले छे, आशीर्वाद दे छे, दर्शन करे छे। एज रीते परंपरागत रीते वर्षोनी परंपरा प्रदीपसिंह निभावी छे। रथयात्रा पहला महाराज ने मली, दर्शन करी अने एमना आशीर्वाद लीधा। छेल्ली परिस्थितिनुं मूल्यांकन करीने निर्णय लेवामां आवशे। जनरल छेल्ली कोविडनी छेल्ली परिस्थिति जे छे એનું મૂલ્યાંકન કરીને રથયાત્રાનો નિર્ણય લેવાનો છે। સરકારની પરિસ્થિતિ રહે તો શું લાગે છે આપને કે રથયાત્રા કાઢવી યોગ્ય રહેશે? એ સરકારે નક્કી કરશે। ઝી 24 કલાક પર ભગવાનના વાઘાના એક્સક્લુઝિવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છે। ભગવાન જગન્નાથજીના વાઘાના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે। દર્શન કરવા જરૂરી છે પ્રભુના, અને વાઘા મંદિરે પહોંચ્યા છે। 144મી રથયાત્રાના ગણતરીના દિવસ બાકી છે। सोना वेशना दिवसे नाथ मरुण कलर वागा पहेर छे। भगवान जगन्नाथ जी श्रीनाथ जी वेश धारण कर छे। मंगला आरती में जगन्नाथ मंदिर पीड़ा कलर वागा पहेर छे। त्रीजा दिवसे नाथ शाही शेरवानी रूप में पण जोवा मळशे। भगवान जगन्नाथ की 144मी रथयात्रा निकलवाने गणतरीना दिवसों बाकी है, त्यारे आप दृश्य में पण जोई शको छो। भगवान जगन्नाथ जी की रथयात्रा निकलती होय छे ते माटे एक विशेष प्रकार भगवान वाघा तैयार करवामां आवता होय छे। आ वाघा बनी तैयार थी चूक्या है और मंदिरे एटले के जगन्नाथ जी मंदिरे आ वाघा पहुंची चूक्या है और अत्यारे तेने जे स्टोरेज रूम है एमां मूकवामां आवी रह्या छे। आ वर्षनी वात करवामां आवे तो खास करीने भगवान जे मरून कलरना कसब वर्गना वाघा पहेरशे अने खास करीने एक विशेष जे अवतार तेओ धारण करता होय छे तेमां आ वखते भगवान जोवा मळशे। मंगला आरती बाद पीड़ा कलरना वाघा अने रजवाड़ी पाग आ वखते भगवान धारण करवाना छे। आ सिवाय अमास दिवसनी वात करीए तो नाथ लीला कलरना वाघा पहेरवाना छे, साथे ज वृंदावनथी खास मंगावेली मुगट जड़ित पाग धारण करवाना छे भगवान। साथे ज लीलो कलर लोकोना जीवन माटे हरियाळी आवे अने कोरोना काळ दरमियान लोको स्वस्थ रहे ते प्रकारनी जे तैयारीओ छे ते करवामां आवी छे। आ साथे ज शाही पागड़ी पण त्रीजा दिवसे भगवान धारण करशे। ते प्रकारना जे वाघा छे ते बनावामां आव्या छे अने खास करीने आपने जे दृश्य पण बतावीश के जे विशेष रूम छे अत्यारे जगन्नाथजीना मंदिर खाते आवेलो ए रूमनी अंदर अत्यारे महंतनी हाजरीमां जे वाघा छे भगवानना ते अत्यारे अहींया मूकवामां आव्या छे। अने जे कही शकाय के जे तैयारीओ छे रथयात्रा ने लईने अलग अलग रीतनी जे तैयारीओ छे
તે તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે। રથયાત્રા નીકળશે કે નહીં તેને લઈને આખરી નિર્ણય સરકાર લેશે, પરંતુ મંદિર તંત્ર તરફથી જે તૈયારીઓ છે તે શરૂ કરવામાં આવી છે। આશા રાખીએ, અપેક્ષા રાખીએ કે લોકોની જે ઈચ્છાઓ છે તે મુજબ રથયાત્રા નીકળી શકે, પરંતુ આખરી નિર્ણય સરકાર લેશે અને આગામી ટૂંક જ સમયમાં સરકાર જે છે પોતાનો નિર્ણય પણ જાહેર કરશે। અને સાથે જ આપ દ્રશ્યો પણ જોઈ શકો છો કે જે અત્યારે જે વાઘા છે તે અત્યારે મહંત દિલીપદાસજી મહારાજની હાજરીની અંદર અત્યારે જે વાઘા છે તે અત્યારે અહીંયા મૂકવામાં પણ આવ્યા છે। આ સાથે જ અલગ અલગ પ્રકારે જે પ્રકારે તૈયારીઓ થતી હોય છે 144મી જે રથયાત્રા છે, મહારાજજી વાઘા જે છે પહોંચી ચૂક્યા છે, કેવી રીતે આ વખતે વિશેષ વાઘા જોવા મળશે, ભગવાન કેવી રીતે સુંદર દેખાશે આ વખતે? આ ફેરીના ભગવાન જગન્નાથજીની 144મી રથયાત્રાના અવસર પર જ્યારે ભગવાન નગર યાત્રાએ નીકળશે ત્યારે ગુજરાતી થીમમાં બાંધણીના ઉપર વર્ગ કામમાં ભગવાનના અલૌકિક દર્શન થશે। તમામ દિવસની તૈયારીઓના રૂપે વાઘા જે છે તૈયાર થઈ ચૂક્યા છે, તમામે તમામ દિવસોના તમામે તમામ ઉત્સવોના ભગવાનના શણગાર બનાવવામાં આવ્યા છે। તો દિલીપદાસજી મહારાજ કે જેઓ મંદિરના મહંત છે તેમના દ્વારા પણ સ્પષ્ટ કરવામાં આવી રહ્યું છે કે જે વાઘા છે તે તૈયાર થઈ ચૂક્યા છે, માત્ર ઇંતજાર છે સરકારના નિર્ણયનો। રથયાત્રા નીકળશે કે ન નીકળે, બંને સ્થિતિમાં ભગવાન જે છે તે પોતાના નવા જ અવતારમાં 144મી રથયાત્રા જ્યારે રહેશે ત્યારે જોવા મળશે। કેમેરામેન અમિત મકવાણા સાથે તુલ તિવારી, ઝી મીડિયા, અમદાવાદ। ભાવનગર જિલ્લામાં વહીવટીતંત્રએ આધિકારિક રીતે રથયાત્રા કાઢવાની મંજૂરી આપી નથી, પરંતુ મંદિર દ્રષ્ટિએ રથયાત્રા કાઢવાની તૈયારીઓ શરૂ કરી છે। 36મી રથયાત્રાને ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ, બહેન સુભદ્રાના ખાસ વાઘા સાફાઓ તૈયાર કરાયા છે। જુદા જુદા પ્રકારના રંગબેરંગી કાપડમાં ભરતકામ, મોતીઓથી વણેલી વાઘાને તૈયાર કરાયા છે। છેલ્લા 27 વર્ષથી હરજીવનદાસ દાણીદારિયા ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામજી, બહેન સુભદ્રાજીના વાઘા તૈયાર કરે છે। વાઘા બનાવવામાં અંદાજે 8-10 હજાર રૂપિયાનો ખર્ચ પણ થાય છે, જેને હરજીવનદાસ વિનામૂલ્યે તૈયાર કરે છે। ભગવાનના સાપા નિવૃત્ત શિક્ષિકા 20 વર્ષો તૈયાર કરે છે। એક સાફો તૈયાર કરતા 3 દિવસ સમય લાગે છે। મહિલાને ગત વર્ષે પેરાલિસિસ થવાથી તે સાફા બનાવી શક્યા ન હતા, પરંતુ આ વર્ષે સ્વસ્થ થતા મહિલાને ફરી સાફા બનાવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે। મટીરિયલ બધું જગન્નાથ રથયાત્રા સમિતિ તરફથી મળી જાય છે, બાકીનું જે કંઈ કામ હોય છે, વધઘટ થતી હોય છે, એ ભાવનગરમાંથી અવેલેબલ મળી જાય છે। એટલે આ વસ્ત્ર સેવાનું સીવવાનું કામ મને સેવાનું મળે છે, જે હું સેવા કરી દઉં છું, મને ખૂબ એનો આનંદ છે। આ વસ્ત્ર સીવવામાં મને 15 દિવસ જેવો સમય લાગે છે। ભીમ 11મા દિવસેથી હું વસ્ત્રોનું સીવવાનું શરૂઆત કરું છું અને એની પછીની 11 આવે ત્યારે મારે વસ્ત્રોનું કામ લગભગ પૂર્ણ થઈ જાય છે। હું છેલ્લા 20 વર્ષથી ભગવાનના સાપા ભક્તિભાવ રીતે બનાવું છું। મારા સ્વ ખર્ચે તમામ વસ્તુઓ લાવીને ભગવાનના સાફા બનાવું છું। એક સાફો બનાવતા મને 3 દિવસ લાગે છે। જ્યારે આ ત્રણેય સાફા ભગવાનને અર્પણ કરીને ધન્યતા અનુભવું છું। 34 વર્ષ સુધી ભગવાનની ભવ્ય રીતે ભાવનગરની અંદર રથયાત્રા નીકળી છે। ગુજરાતની બીજા નંબરની આ રથયાત્રા ગણાય છે। ગત વર્ષે કોરોનાની મહામારીને કારણે રથયાત્રા છે એ રાજમાર્ગો પરથી પસાર થઈ શકી ન હતી। આ વર્ષે કોરોનાની મહામારી લગભગ સંપૂર્ણ રીતે નાબૂદ થઈ ગઈ છે, ત્યારે સરકારશ્રી પાસે અમે મંજૂરી માંગેલ છે, થોડા દિવસમાં કદાચ મંજૂરી પણ આવી જશે।